પ્રકૃતિ પ્રેમી દિનેશ પટેલના સર્વને નમસ્કાર। તમે જે જોઈ રહ્યો છો તે ડેમ અત્યારે કામ ચાલુ છે નવા ડેમનું। ટોટલ છેલ્લા અઠવાડિયામાં 8 ડેમ કમ્પ્લીટ કર્યા, કોઈ ઊંચા કર્યા, રિપેર કર્યા, ઊંડા કર્યા અને આજે તમે જે અત્યારે જે ખોદાઈ રહ્યો છે, જે તમે જુઓ એનું ફૂટિંગ ખોદાઈ રહ્યું છે અને આ જો આ આખો લાંબો ઠેઠ સામે દિવાલ દેખાય ત્યાં સુધી ડેમ બને છે। અત્યારે ભર ચોમાસું ચાલુ છે, શ્રાવણ મહિનો છે, તારીખ પણ તમને જોઈ છે। હિટાચી પહેલાં આરસીસીથી કમ્પ્લીટ પાણી રોકવા માટે પારો તૈયાર કર્યો અને અત્યારે એમાં ઊંડો ઉતારવાનું કામ ચાલુ છે। હિટાચી પણ ચાલે છે, જો ત્યાર ચેક ડેમ થઈ ચૂક્યો છે। એટલે ખરેખર આ ડેમ તૈયાર થઈ ગયા પછી માટી અંદરથી કાઢી અને ઊંડો કરવામાં આવે છે, જેનાથી સરસ મજાની એની ઊંડાઈ થવાથી પાણીનો ખૂબ વિશાળ જથ્થો સમાય છે। ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા ખેડૂતોના હિત માટે, સર્વે જીવોની રક્ષા માટે, પ્રકૃતિની સંપૂર્ણ રક્ષા થાય તેના માટે ચેકડેમને રિપેર કરવા, ઊંચા કરવા, ઊંડા કરવા અને નવા બનાવવાની ઝુંબેશ ચાલુ છે। એમાં સંપૂર્ણ લોકફાળાથી છે। એટલે તમે વિચાર કરો કે ભાઈ આ અત્યારે 108 તો કમ્પ્લીટ થઈ ચૂક્યા હતા અને 8 ડેમ અત્યારે કમ્પ્લીટ ચાલુ છે, તો 11,000ના ચેકડેમ સાથે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ આગળ વધી રહ્યું છે। આપ લોકો પણ તેમાં જોડાઓ।